મરીનવા ગામના એ માંડા મનાણની દીવી મરીનવા ગામના એ માંડા મનાણની દીવી મરીના તલિયામાં કળભાગલા વાય મારી નવ ઘડના ને જાણી દીધી મારી માં ખોડિયા મારી મરત લોકમાં એ મારી મેળા રે ભાંગવા મોમણ દેવના પછી હાથ મારી દીદી હામટિયું મારી દીદી હામટિયું અને કાઈ લઈ ધમકાવ્યું ધરાની પછી હરકયું મારી હેવારની મસાલે રૂપે મોમળિયાની ખોડિયા અરે નવ ઘણ માડી જેદી નાનો બા નવ ઘણ માડી જેદી નાનો બાળ જેની કરું હુંદીયું માં વખણા જીર રે પીવા આવજે મારી માં ખોડિયા કોણે માયો માંગો માયું કોણે માયો માંગો મારી આંખો મારી આંખો રોજો રોજો નવા ગામની જગ્યામાં એ ધામ બનાવી દીધું ધામ હો મારી માં ખોડિયા લે રાતડિયા કુળનો બગીચો અને ધામ બનાવી અને નવા ગામની જગ્યા માથે બેઠી હોય પણ બેટા મારું રાતડિયા કુળ દેહ જાય વધે જાય એ ગમે અહીંયા રહેતા હોય પણ મારા રાતડિયા કુળની જો પોરે પોરે ખબરું લેવા નો જ આવને એ તેરી મને કળવી ધીમી મને ખોડિયા ને ખોજ લાગી જાય
બાપો જય ખોડિયા જય ખોડિયા સોનાની રેસ સળવળ સુતી અરે માતાજીએ દઈશું નિયારી ઊંચા અરે હવે લીલવો રાખને તારો સોટીલો તારો સોટીલો માતાજી મારી માં ચામુંડ તન મનાવું આમાં વેણનો વટાવ જવા દઉં એટલે મને રાત્રે એની મને સામાનને ખોટ લાગી જાય જાઓ સમજે પરમાર ઘોડે પસાને માથે 5-5 વર્ષના વાણા વીતી ગયા હોય કદાચ મને ખોડિયાલ પાઈ આંખ લબાવે ફૂકાઈ ગયેલા ખોરસા જો લીલા કરી દીકરા જેવા દહન નો આપું ને તેની તો મને ખોડિયાલ ને જગતમાં ખોટ લાગી જાય
મેલડી તન મનાવું મનો ગરીબનો ખજાનો એ મારું રાખનું એ નાણું મારી મેલડી મારું રાખનું નાણું દુખિયાનો વિહામો બની જાય ખૂટાનો ખજાનો દવાખાનાની માલિક પડ્યા હોય તેથી સસલ ડોક્ટર બની જાય અને કદાચ વગર નાણાનો વકીલ બની અને તારા કોર્ટના દરવાજે આવી ડૂબી નો રવને એ તેરી મને મેરડીને ખોટ લાગી જાય માતા સમરૂતન મેલડી સમરૂતન મેલડી જેને મેલડી હામો વિશ્વાસ રાખ્યો હોય અને હાસા હૃદયથી કોઈક મેલડીનું નામ લીધું હોય પાંચ આંગળાના તેડવે ગુગળનો ગાંઠિયો તેલનો તરીસ્કો મારી મેલડીને હોય બધા અને જો કોકથી કેવો વખત આવે એવી વેરા આવે અને જો હવા વેતની નાગણી બની હામી ડૂલવા નો મંડું ને એ તેરી તો તારા વડવાની ભજેલી મેલડી નથી હો કોઈને કોઈ સૂરના પિયાસી હોય તો કાંઈ સારો સૂર રાગ વાગે એમાં એને મજા આવે પણ કોક એવા હસલા હોય તો કોક શબ્દના પિયાસી હોય શબ્દની ગણવટ કરવા વાળા હોય અત્યારે તો હવે એવું હતું ઓછું થઈ ગયું અત્યારે હતું વારો વધારવાનું છે મારો કારણ ભાવ વિનાની ભક્તિ થાય નહીં મારા હસરા ભાવ વિનાની ભક્તિ નો થાય અને ભક્તિ વિનાની શક્તિ કેતા દેવી જાગૃત ન થાય માણસોને અત્યારે એવું થઈ ગયું છે કે આપણે માતાજીને જમાડી દઈએ એટલે માતાજી રાજી થઈ જાય માતાજીને તાવા કરી નારિયેળ કરી માંડવા કરી માતાજી રાજી થાય એને ખવડાવી એને એને આપણે જે કઈ એના નિવેદ હોય ને પીવો એટલે માતાજી રાજી થાય આપણું આવું માન્યતા છે હું તો એ કહું છું ભલા માણા આને આપણે ધરવી હતી આને આપણે ધરવી હતી અને આપણે કદાચ પાલી પવાલા નિવેદ કરી એમાં આને ઓડકારો આવે નો આવે તો એને ઓડકારો આવે છે ને તમારા અંતરના ભાવથી એને ઓડકારો તમારી અહીંયા કોઈ મહેમાન આવ્યા હોય હગા આવ્યા હોય વાલા આવ્યા હોય એને તમે જમવા બેહાડો તો એના સામે આમ કેવો ભાવ રાખો ના ના એક રોટલી જ લેવી જોઈશે ના ના થોડુંક શાક તો લેવું ભાવ રાખો ને હસતું મોઢું હોય ને કેમ રાજીપો હોય એને ભાવ કહેવાય એમ જોઈએ કે માણા ઘરે આવ્યો હોય એને જમાડવામાં જો આપણે ભાવ બતાવતા હોય આ તો આપજો અણમોલ વસ્તુ ઈ આજો તમારો માંડવો અને તમારી મુઠ્ઠી જાહેર કદાચ જમવા આવી હોય એને ભાવથી ભજી લીજો એને ભાવથી બે ઘડી એ ભજી લીજો ભજી
મોરબીના કોઠે ખોડિયાલની આવી ગઈ મોરબીના કોઠે મારી ભરવાડના બેહડાની રમનારી મારી માં મસ્તો બેસી હજી હમણે જાજો હજી 2 મહિના થયા માની અહાડી બીજ ગઈ પણ હું ઘણી વખત કહું છું આ ગામ શેર નગર આ હતું હવે થયું નકર માલધારીના પાસ પછી ઝૂંપડા હોય ને એને શું કહેવાય નેહડો કહેવાય નેહડો પોતાનું ગામ ગમે અહીંયા હોય વતન ગમે અહીંયા હોય પણ આગળ તો આ પાપી પેટ હાટું માલ ઢોર હાટું દેહ વધેલી માલિકા રખડવું પડતું પણ એ નેહડો હોય અને મસો નદીની માલિકાથી ડૂબકી મારી કારો પાણો લઈ આવે એમાં સિંધુરિયા 5 સાંડલા કરી અને મારી મસોનું બેહણું કરે એલા દિવસના તો આ માલધારી ગોવાળિયા જાગતા હોય દિવસના કોઈ નેહડાનું કદાચ આપણે ધ્યાન રાખી પણ મધની રાતે કદાચ મારા માલધારી હુઈ જાય મારા ભરવાડ કુળ હુઈ જાય અને જો હું મસો 80 વર્ષની ડોહરડી હાથમાં લાકડી લઈ અને મારા નેહડાનું જો ગોવાળું ન કરું ને એ તેથી તો મને ફટા હાડીની મને મોરબીના કોઠા વારીને મને ભોજ લાગે મારા માલધારી મારા ભરવાડું કુળ દેહ જાય વધે જાય અને વધેની માલી બાજુ મારા માલધારીનું જો ગોવારું રેઠું મેલું ને એ તરી તો મને મસોને મને ખોજ લાગી જાય બાબા માં મસો તો આવ્યા હારે હારે કુનિયા મામાને પણ યાદ કરી લઈ મોરબીના કોઠેમાં મસો આયરે મારે પુનિયા મામા રબારી મામા બેઠા છે એમને પણ યાદ કરી એ તારી લોડોના હાડ પલાણ રે મારા રબારી મામા મારા રાઈ જાજા જાવું છે મેળે મેળે
સાની દેવી મારી માં સકા બેટા મારું સોરિયા કુળ મને સખત ને વાલું છે અને કદાચ મારી વસ્તીનો તો ધણી મટું અને મારી વસ્તી કદાચ પાણી માંગે જો દૂધનો વ્યવહાર ન કરું અને મારી વસ્તીને જો પલવાર જો રેઢા મેલું ને તેથી મને સોરિયાની મને સખત ને હોય લાગી જાય આય મને સખત ને હોય લાગી જાય આય કોશિશ કરો જાય અહીંયાથી ગાના કે માણા એને મારી ધામા જઈ તમે હમાણા મારી દરિયાના વેગડા જાજની તારનારી મારી દરિયાના લોઢની દેવી મારી માં સીધ હોય મારા સોરિયા સામે આંગળી સીધી જાય અને બેટા જો તલવારનો હિસાબ ન કરું ને તેથી મને સીધોઈને મને ખોટ લાગી જાય ભાઈઓ એટલે એ વાણે હોકાર મારો મેલો હોકાર મારી દરિયાની દેવી વાણે હોકાર એ વાણે હોકાર મારો મેલો હોકાર દરિયાની દેવી વાણે હોકાર કોળીની માલી બાબા મારે હીરા દાદા એક નિયા ના હો એક નિયા હાથું થઈ ને આવ્યા હીરા બાબાનું ઓળખ્યા તો બહુ જબરું છે પણ અહીંયા અમારે ભવન બાબાની મેલડીના આશરે જ્યારે અમારે હીરા બાબાની હાજરી છે 2 મિનિટ એ ચોખલીએ વધાવો જેને ફૂલ લે વધાવો જો એ ચોખલીએ વધાવો જેને
મહેસાણા સાઈડની માલિબા મારે ઘોઘા મારા એ અત્યારે હાડાહાડ કળિયુગની માલિબા કઈક દુખિયાના દુઃખ ભાંગે છે અને આજ અમારી ભગવાન બાબાની મેરડીના માંડવે કદાચ જો હવા હાથનો નાગ બની અને કદાચ આ માંડવે જો રમત ન માંડવું ને ત્યારે મને ઘોઘા મહારાજ મને ખોટ લાગી જાય ભાઈ બનાસકાંઠાના એવા દિયોદર તાલુકે કવાતા ગામનો એક રબારીનો ભોગો આવ્યો ભાઈ આવું મારા દીકરો ગાને આવવાનું ધંધા કરે શંકર કે છે નકામ હોય પણ કેવા છે મજા બોલું મજાકો મારી દળબા ઘડીએ ને પાળીને છું રાવણ દેવ જેડી વાળો ને મુગો આવ્યો કોઈ દુખિયા હોય ને કોઈ હોશિયાર આહુડા પાડે બેટા અને જો દુખિયાના દુઃખ નો હેરું ને એ તેને તમારે ઘોઘાને અહીંયા આવવું ખોટું પડી જાય હો ચાલુ કરો ભરવાડો મજા બોલું છું મજા કોમ્બી રે તમારા રોડે મજા ભોણે પિયાળે મજા આવું હું ભગતનો ગોગો કહું છું ભાઈ દિયોદર તાલુકે પેહાણા કુવાતાનો ગોગો છું બાપ ઓસાનો ગોગો છું ઢોલી પાવળિયા મજા ગોમ ખેડે મજા ગોમના દેવ પાદર દેવ મજા બોલી રહ્યો ભાઈ આટાણે હું ભગતનો ગોગોય મજા બોલું ના મેલડી મજા બોલી રહી ભાઈ આના દિવાહમી ઓર રાખજો તો કદાચ હાર આવવા જાય મારું નામ ભગતનો ગોગો ને ભાઈ વગાડો હા અરે ગો ગો ભગત નો ગોગો ઢોલી પાવળિયા રાવણ દેવ હા બાપા હા
કોઈ અંતરથી હાથ કરે અને જો એના હાથે આવીને ઊભો ન રહું ને જેને મને ભગતના ઘોઘાને મને ખોટ લાગી જાય ભાઈ. તારી સિવાય કોણ અમારું આયા હુડું છે અમારું કોણ દુઃખ ભાંગે. રાવણદેવ તમારા ગળે કદી હાર નહીં આવવાનો આવું હું ભગતનો ગોગો કહું છું. રાવણદેવ તમારા ગળાનો હાથ કદી નહીં તૂટવાનો આવું હું ભગતનો ગોગો કહું છું. અમારી ભાષામાં તો બનાસકાંઠાની ભાષામાં ખબર નહીં પડતી આવું રાવણદેવ થોડી થોડી પડે ભરવાડો આયો છો હરી આશી દઈ જયો ભાઈ તમારે દૂધ બાજરી દીકરે દીકરીએ કદી આ મેલડી કમી નહીં રહેવા દે આવું હું ભગતની માતા કહેતી જઉં છું. ભાઈ હું અંબાજી માતા આવી વગાડો. અરે અંબા અભય પદધારિણી રે હે અંબા અભય પદધારિણી રે હે હામા હાંભળજો હાડવી બંગડી સાંભળજો હામા હાઉ ને મજા આ દેવ ડાયરે મજા આ તો ઘણા ભૂવા હે ભૂવા ધોણાવાના બાજી છે. આવું હું ભગતની માતા કહું છું ભાઈ આવું મારો રોંગ કે છે. એક મારો ભગવાન વેણ બનાવે એક ડેડી વાળો મારો રોમ કે છે આજ પહેલી વાર હો કર લો તમારે પડ્યો કે પહેલી વાર લો આમાં હા